મિત્રો અત્યારે આપણે ઝાડવા પાવાનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે ખામણા બનાવીને ઝાડવા પાવાનું ચાલુ કર્યું છે. આ ભાઈ આપણે ઝાડવા પાય છે. આ ભાઈ રહી આપણે ઝાડવાની સારું ધ્યાન રાખે છે. ટાઈમે ટાઈમે પાઈ દે છે. આપણે લીમડા ને અનેક ઝાડવા આપણે સૂપ્યા છે. જોઈ શકો છો.